આજનો મારો વ્લોગ દેવકૃપા ટ્રાવેલ્સની નવી લક્ઝરિયસ બસ રેન્જ રોવર ઉપર છે. રેન્જ રોવર લક્ઝરિયસ બસ ડેઈલી બેસિસ ઉપર સુરત ટુના માટે અવેલેબલ છે, જે સાંજના 7 વાગે ખોડિયાર પાર્કિંગ નજીકથી નીકળે છે અને મોર્નિંગના 8 વાગ્યા સમથિંગ એ ઉના પહોંચાડે છે. નોન એસી લક્ઝરિયસ બસના સિંગલ સોફાની પ્રાઇસ છે 600 રૂપિયા ડેઇલી બેઝિસ ઉપર. સુરતથી ઉનાનો ડિસ્ટન્સ છે 550 કિલોમીટર. 550 કિલોમીટરની આ જર્ની દેવકૃપા ટ્રાવેલ્સ 11 થી 12 કલાકની અંદર કમ્પ્લીટ કરે છે. દેવકૃપા ટ્રાવેલ્સની રેન્જ રોવર લક્ઝરિયસ બસનો રોડ મેપ છે સુરત ટુ ભરૂચ વાયા બરોડા, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા અને ઉના. ફાઇનલી ગાડીની જર્ની સ્ટાર્ટ થઈ ચૂકી છે. આજની જર્નીના ડ્રાઈવર છે નરેશભાઈ. આલિશાન લક્ઝરિયસ બસના ઇન્ટિરિયર સાથે ગાડીની અંદર સિંગલ અને ડબલ બંને સોફા અવેલેબલ છે. ગાડીની અંદર ટોટલ 38 સોફા છે. આબી સાઈડ છે એ સિંગલ અને જમણી સાઈડ છે એ ડબલના સોફા છે. કમ્ફર્ટેબલ સોફા સાથે તમને એક રીડિંગ લાઇટ, એક ચાર્જિંગ પોઈન્ટ અને તમારી પ્રાઇવસી માટે એક પડદો આપેલો છે. ગાડીનું ઇન્ટિરિયર છે જે 1 નંબર છે અને એમાં પણ એનો નાઇટનો નજારો ખૂબ જ જોવા લાયક હોય છે. કિલોમીટર કમ્પ્લીટ કરી ગાડી પહોંચી ગઈ છે અત્યારે ભરૂચ. આ છે ભરૂચનો કેબલ બ્રિજ. આ કેબલ બ્રિજ નર્મદા નદી ઉપર આવેલો છે. ભૂમિ ટ્રાવેલ્સની નેક્સા લક્ઝરિયસ બસ અને ઓમકાર ટ્રાવેલ્સની એન્ટિલિયા લક્ઝરિયસ બસ અને લક્ઝરિયસ બસો એના હોલ્ડ કરી અને એની અંતરની જર્ની માટે રવાના થઈ ચૂકી. પહેલા સ્ટોપ ની અંદર ગાડીનો આગળનો લુક. ટેક ટાઈમ, ફીલ સેફ, રાઇડ વિથ દેવકૃપા ટ્રાવેલ્સ જે દેવકૃપા ટ્રાવેલ્સ નો સ્લોગન છે. હોલ્ડ કમ્પ્લીટ કરી અને ગાડી નીકળી ગઈ છે આગળની જર્ની માટે. શક્તિધામની
નવી લક્ઝરિયસ પ્લસ કિંગ જેને અમે ઓવરટેક કર્યો છે. રામસેતુની લક્ઝરિયસ બસ વાઇટ હોર્સ છે, અમારી સાથે જ છે. ટોલ ગેટ 500 મીટર. અમે લોકો અત્યારે ટોલ નાકાની નજીક ભોગવા આવી ગયા છે, જે છે ભાવનગર અને વટામણ ચોકડીની વચ્ચે. જર્નીનો લાસ્ટ સ્ટોપ આવી ગયો છે, જે 15 મિનિટ માટે છે અને સ્પેશિયલ નાસ્તા માટે જ છે.